હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 11મી જાન્યુઆરીના તમામ મહત્વના કરંટ અફેર. ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો. માત્ર સ્ટાર એજ્યુકેશન લખી ટેલિગ્રામમાં સર્ચ કરશો એટલે આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. સૌથી પહેલા 5 ક્વેશ્ચન પૂછીશ, જેનો આન્સર આપ સૌ આપવાનો છે કોમેન્ટમાં. જૂના કરંટ અફેરનું રિવિઝન થાય એ માટે હું તમને આ 5 ક્વેશ્ચન પૂછું છું ડેઈલી. તો ફટાફટ આજના 5 ક્વેશ્ચનનો આન્સર આપવાનો પૂરો પ્રયત્ન કરવાનો છે. હાલમાં જ આંતરરાષ્ટ્રીય તટસ્થતા દિવસ એની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? કાઝુ વેલી વેટલેન્ડ એને પક્ષી અભયારણ્યનો દરજ્જો આપવામાં આવેલો છે. એ કયા રાજ્યમાં આવેલું છે? એના પછીનો ક્વેશ્ચન છે કે રાષ્ટ્રીય ગ્રાહક દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? એના પછીનો ક્વેશ્ચન છે હાલમાં જ આવેલું જવાદ અથવા તો જાવદ વાવાઝોડું છે એ વાવાઝોડાનું નામ કયા દેશ દ્વારા આપવામાં આવેલું હતું? અને લાસ્ટ ક્વેશ્ચન છે આજનો કે ડેવિસ કપ ટુર્નામેન્ટ એનું ટાઇટલ કોણે જીતેલું હતું? તો ટોટલ 5 ક્વેશ્ચન છે. ફટાફટ આપનો આન્સર આપવાનો પૂરો પ્રયત્ન કરજો. ચાલો શરૂ કરશું આજનો વિડીયો 11મી જાન્યુઆરીના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં છત્રપતિ શિવાજી મહારાજ વાસ્તુ સંગ્રહાલય એનું જાન્યુઆરી 2022ના રોજ છે 100 વર્ષ પૂરા થશે. અને ગઈકાલે જ 100 વર્ષ પૂરા થઈ ગયા એકચ્યુઅલમાં 10મી જાન્યુઆરીએ. તો આ કયા રાજ્યમાં આવેલું છે? છત્રપતિ શિવાજી મહારાજ વાસ્તુ સંગ્રહાલય એ આવેલું છે મહારાષ્ટ્રમાં. મહારાષ્ટ્રમાં કઈ જગ્યાએ? મુંબઈ ખાતે. તો ઓપ્શન એ અહીંયા આપણો આન્સર થશે. તો હાલમાં જ છત્રપતિ શિવાજી મહારાજ વાસ્તુ સંગ્રહાલય એને 100 વર્ષ પૂરા થઈ ગયા છે 10મી જાન્યુઆરી 2022ના રોજ. મહારાષ્ટ્રના મુંબઈ ખાતે આ મ્યુઝિયમ આવેલું છે. અને આ મ્યુઝિયમ છે એને અગાઉ કયા નામે ઓળખવામાં આવતું હતું? અગાઉ આ મ્યુઝિયમ ઓળખાતું હતું પ્રિન્સ ઓફ વેલ્સ મ્યુઝિયમના નામથી. હાલમાં ઓળખાય છે છત્રપતિ શિવાજી મહારાજ વાસ્તુ સંગ્રહાલયના નામથી, પણ પહેલા એ ઓળખાતું હતું પ્રિન્સ ઓફ વેલ્સ મ્યુઝિયમના નામથી. ઓકે, બાકી મુંબઈ ખાતે છે ભારતીય રેલવે દ્વારા છે સૌથી પહેલા પોડ હોટલ પણ ખોલવામાં આવેલા હતા. સૌથી પહેલા પોડ હોટલ છે મુંબઈ ખાતે કોણે ખોલેલા? તો કે ભારતીય રેલવે. બાકી મ્યુઝિયમના સંદર્ભમાં થોડા ક્વેશ્ચનની વાત કરું તો ગુજરાતનું જે સૌથી જૂનું મ્યુઝિયમ છે એ કયું છે? ગુજરાતનું સૌથી જૂનું મ્યુઝિયમ ઘણીવાર પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાઈ ગયો છે. ગુજરાતનું સૌથી જૂનું મ્યુઝિયમ છે કચ્છ મ્યુઝિયમ. ઓકે, આ ક્વેશ્ચન છે ગુજરાતની કલા અને સંસ્કૃતિના સંદર્ભમાં પણ ઉપયોગી થાય. ઓકે, ત્યારબાદ વાત કરું તો ભારતનું સૌથી પહેલું શ્રમ આંદોલન સંગ્રહાલય પણ બનાવવામાં આવેલું છે. એ કયા રાજ્યમાં બનેલું છે? ભારતનું સૌથી પહેલું શ્રમ આંદોલન સંગ્રહાલય એ કેરળમાં બનેલું છે. કેરળમાં કઈ જગ્યાએ? આલાપુઝા નામની સ્થળે. તો આલાપુઝા નામના સ્થળે છે આ સૌથી પહેલું શ્રમ આંદોલન સંગ્રહાલય પણ બનેલું છે. આ ટોપિક પણ યાદ રાખજો, આ બહુ અગત્યનો છે. જીકેના સંદર્ભમાં પણ આ પોઈન્ટ ઉપયોગી છે. ભારતનું સૌપ્રથમ ફૂડ સિક્યોરિટી મ્યુઝિયમ છે એ ક્યાં આવેલું છે? તમિલનાડુના તંજાવુરમાં. અને હાલમાં જ યાદ હોય તો હમણાં થોડા દિવસ પહેલા જ આપણે ચર્ચા કરેલી હતી કે રાણી ગેડેન લીવ એમનું સ્વતંત્રતા સેનાની સંગ્રહાલય એમના નામ ઉપરથી રાખવામાં આવેલું છે અને એ બનેલો છે મણિપુર ખાતે. તો આ બધા છે, આ જેટલા પણ આ ક્વેશ્ચનનો અભ્યાસ કરાવું છું એ જીકેની સંદર્ભમાં પણ ઉપયોગી છે. ઓકે, તો આ બધા ક્વેશ્ચન છે જ્યારે સૌથી પહેલું ટાઇટલ લાગી જાય એને એટલે જીકેના સંદર્ભમાં અગત્યનું થઈ જાય. ચાલો એના પછી વાત કરશું હાલમાં જ સાર કાર્યક્રમ એની શરૂઆત ભારતના કયા મંત્રાલય દ્વારા કરવામાં આવેલી છે? તો સાર કાર્યક્રમ છે એ શરૂ કરેલો છે ભારતના આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય દ્વારા. તો આન્સર આવશે ઓપ્શન સી. તો હાલમાં જ ભારતનું આવાસ અને શહેરી બાબતોનું મંત્રાલય છે જેણે સાર કાર્યક્રમની શરૂઆત કરેલી છે. સારનું પૂરું નામ પૂછી શકે અહીંયા તમને, સ્માર્ટ સિટીઝ એન્ડ એકેડમિયા ટુવાર્ડ એક્શન એન્ડ રિસર્ચ. આ એનું પૂરું નામ છે, સ્માર્ટ સિટીઝ એન્ડ એકેડમિયા ટુવાર્ડ્સ એક્શન એન્ડ રિસર્ચ. આ સારનું પૂરું નામ છે. હવે આ સાર છે બરાબર, એનું અહીંયા આ જે પ્રોગ્રામ છે એ પ્રોગ્રામ હેઠળ કરવામાં શું આવશે? તો 15 પ્રીમિયર આર્કિટેક્ચર અને પ્લાનિંગ સંસ્થાઓ છે એ
સ્માર્ટ સિટીઝ મિશન છે એમના દ્વારા હાથ ધરવામાં આવેલા જે સીમાચિહ્ન અને પ્રોજેક્ટ છે એનું દસ્તાવેજીકરણ કરશે અને સ્માર્ટ સિટીઝ સાથે કામ કરશે. તો 15 એવી સંસ્થાઓ છે, અહીં તમે ઇમેજમાં જોવો છો. આ 15 સંસ્થાઓ છે એના નામ યાદ રાખવાની જરૂર નથી, ખાલી આંકડો યાદ રાખજો કે આ 15 આવી સંસ્થાઓ છે, પ્લાનિંગ સંસ્થાઓ જે સ્માર્ટ સિટી મિશન સાથે કાર્ય કરશે. ઓકે, અને કુલ કેટલા સ્માર્ટ સિટીનો દસ્તાવેજીકરણ કરશે તો એ આંકડો યાદ રાખજો, 47 સ્માર્ટ સિટીઝ છે એનું દસ્તાવેજીકરણ કરશે. અને કુલ કેટલા કેસ સ્ટડી કરવામાં આવશે તો આઝાદી કા અમૃત મહોત્સવ એની 75મી વર્ષગાંઠ થશે તો 75 કેસ સ્ટડી કરવામાં આવશે આના અંતર્ગત. ઓકે, તો આ બધા આંકડા છે, ખાસ યાદ રાખવાના છે. સરકારી આંકડા છે, ઓફિશિયલ છે. હાલમાં જ કયા રાજ્યની વિધાનસભા છે એને તખ્ત દમદમા સાહેબ છે એને શીખ ધર્મના 5મા તખ્ત તરીકે માન્યતા આપતું સંશોધન બિલ પસાર કર્યું છે. તો હાલમાં જે દિલ્હી છે, દિલ્હીની વિધાનસભા છે એને તખ્ત દમદમા સાહેબ છે એને શીખ ધર્મના 5મા તખ્ત તરીકે માન્યતા આપતું એક સંશોધન બિલ છે પસાર કરી દીધું છે. તો ઓપ્શન સી અહીંયા આપણો આન્સર થશે. શીખ ધર્મની અંદર છે કુલ 5 તખ્ત આવેલા છે અને એમાંથી આ 5મું તખ્ત છે દમદમા સાહેબ, જેને શીખ ધર્મના 5મા તખ્ત તરીકે છે દિલ્હીની વિધાનસભા છે એને માન્યતા આપતું સંશોધન બિલ પોતાના રાજ્યમાં પસાર કરી દીધું છે. હવે તમને ક્વેશ્ચન થતો હશે કે તખ્ત એટલે શું? તો તખ્ત એટલે શું થાય? શીખ ધર્મના લોકોનો એક સમૂહ છે એ જ્યાં ઉચ્ચ કક્ષાના લોકો બેસતા હોય છે અને શીખ ધર્મના મહત્વના નિર્ણયો લેતા હોય. ટૂંકમાં એક પ્રકારની ધાર્મિક સમિતિ પણ આને ગણી શકાય. ઓકે, તો શીખ ધર્મની અંદર છે કુલ આવા 5 તખ્ત આવેલા છે. એમાં સૌથી મોટો અને સૌથી જૂનો જે તખ્ત છે એનું નામ છે અકાલ તખ્ત. એ આવેલો છે અમૃતસરની અંદર. કુલ 5 તખ્ત છે એમાંથી 3 તો પંજાબમાં આવેલા છે, એક મહારાષ્ટ્રમાં છે અને એક બિહારમાં છે. તો પંજાબમાં જે 3 છે એમાં એક તો આ અકાલ તખ્ત, બીજું છે દમદમા સાહેબ તખ્ત જે બઠિંડા પંજાબની અંદર આવેલું છે, અને ત્રીજું છે તખ્ત કેશગઢ સાહેબ, એ પંજાબના આનંદપુરમાં આવેલું છે. બાકી મહારાષ્ટ્રની અંદર જે તખ્ત આવેલું છે એનું નામ છે તખ્ત હજૂર સાહેબ, એ મહારાષ્ટ્રના નાંદેડની અંદર આવેલો છે. અને બિહારમાં જે તખ્ત આવેલો છે એનું નામ છે તખ્ત પટના સાહેબ, બિહારના પટનામાં આવેલો છે. તો કુલ આ શીખ ધર્મની અંદર 5 તખ્ત આવેલા છે. શીખ ધર્મની અંદર ગુરુ કેટલા? શીખ ધર્મની અંદર છે ગુરુની સંખ્યા છે 11 છે. સૌથી પહેલા જે ગુરુ છે શીખ ધર્મના એ કોણ છે? ગુરુ નાનક દેવજી. ગુરુ નાનક છે શીખ ધર્મના સૌથી પહેલા ગુરુ હતા. અને શીખ ધર્મના જે 11મા ગુરુ છે એ કોણ છે? એક ગ્રંથ છે જેમાં શીખ ધર્મનો જે ગ્રંથ છે, બરાબર, એને શીખ ધર્મનો 11મા ગ્રંથનો દરજ્જો આપેલો છે. એ ગ્રંથનું નામ શું છે? શીખ ધર્મના ગ્રંથનું ગુરુ ગ્રંથ સાહિબ. તો જે ગુરુ ગ્રંથ સાહિબ છે, ઓકે, એને શીખ ધર્મના 11મા ગુરુનો દરજ્જો આપેલો છે. ઓકે, અને બાકી માનવ ગુરુ કેટલા શીખ ધર્મની અંદર એવું પૂછે તો કુલ 10 માનવ ગુરુ છે. ઓકે, જે 10મા અંતિમ માનવ ગુરુ હતા એ કોણ હતા? ગુરુ ગોવિંદ સિંહજી. તો એ શીખ ધર્મના 10મા ગુરુ હતા, તો એ પણ યાદ રાખજો. હાલમાં જ કેન્દ્ર સરકારે કયા દેશ સાથે ભારતમાં કુલ 6 પરમાણુ ઉર્જા રિએક્ટર સ્થાપવા માટે કરાર કર્યા છે? તો કેન્દ્ર સરકાર છે એને કુલ 6 પરમાણુ ઉર્જા રિએક્ટર સ્થાપવા માટે કરાર કર્યા છે હાલમાં જ રશિયા સાથે. તો આન્સર આવશે, સોરી, રશિયા સાથે નહીં, ફ્રાન્સ સાથે. ઓપ્શન ડી આપણો આન્સર થશે. તો ઓપ્શન ડી ફ્રાન્સ છે. ફ્રાન્સ સાથે કુલ 6 પરમાણુ ઉર્જા રિએક્ટર સ્થાપવા માટે હાલમાં જ કરાર કરવામાં આવેલા છે. તો હાલમાં જ ભારત અને ફ્રાન્સ વચ્ચે કુલ 6 પરમાણુ રિએક્ટર સ્થાપવા માટે સમજૂતી કરાર થયેલા છે. અને આની કેપેસિટી કેટલી હશે? આ 6 પરમાણુ રિએક્ટર સ્થાપવાના છે અને એમાં પ્રત્યેક પરમાણુ રિએક્ટરની કેપેસિટી છે 1650 મેગાવોટ. 1650 મેગાવોટ એટલે આ 6 એ 6 ને કમ્બાઈન કરીએ તો કુલ આની કેપેસિટી થાય 9900 મેગાવોટ. ઓકે, હાલમાં આપણી ભારતની અંદર જેટલા પણ ન્યુક્લિયર પાવર પ્લાન્ટ છે એ બધાનો કુલ સરવાળો કરો ને તો
એ થાય છે 6780 મેગાવોટ. ઓકે, એનાથી પણ વધી જાય છે માત્ર આ એક જ ન્યુક્લિયર પાવર પ્લાન્ટની કેપેસિટી. ઓકે, હજી બનવાનું છે, બની નથી ગયું, બનવાનું છે. ક્યાં બનવાનું છે? આ બનવાનું છે મહારાષ્ટ્રના જેતાપુર ખાતે. તો મહારાષ્ટ્રના જેતાપુર ખાતે આ પાવર પ્લાન્ટ બનવાનું છે, ન્યુક્લિયર પાવર પ્લાન્ટ, અને આ ભારતનો સૌથી મોટો ન્યુક્લિયર પાવર પ્લાન્ટ હશે. બરાબર. અત્યાર સુધીના જેટલા પણ ભારતના ન્યુક્લિયર પાવર પ્લાન્ટ છે એ બધાનો તમે કુલ સરવાળો કરો તો એટલો થાય 6780 મેગાવોટ. એનાથી પણ વધી જશે. માત્ર આ એક જ પાવર પ્લાન્ટની કેપેસિટી 9900 મેગાવોટ થઈ જશે. 1650ના કુલ 6 ન્યુક્લિયર રિએક્ટર સ્થાપવામાં આવશે મહારાષ્ટ્રના જેતાપુર ખાતે. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે કે લોસુંગ અથવા તો નાનસુંગ તહેવાર છે એની ઉજવણી કયા રાજ્ય ખાતેથી કરવામાં આવેલી છે? તહેવાર સેમ જ છે, પણ ત્યાં બે પ્રજાતિ છે સિક્કિમની અંદર. આ બંને પ્રજાતિઓ છે આ તહેવારને અલગ અલગ નામથી બોલાવે છે. બરાબર. તો કોઈક લોસુંગ કે છે અને કોઈક નાનસુંગ કે છે. તો આ તહેવાર ઉજવાય છે સિક્કિમમાં. તો આન્સર થશે ઓપ્શન એ. તો હાલમાં જ સિક્કિમની અંદર છે આ લોસુંગ અથવા તો નાનસુંગ તહેવારની ઉજવણી કરવામાં આવે છે. આ રીતે લોકો છે પોશાક પહેરીને આ તહેવારની ઉજવણી કરે છે. એકચ્યુઅલમાં આ તહેવાર છે એ સિક્કિમનું નવું વર્ષ છે. આ જે તહેવાર છે એ સિક્કિમનું નવા વર્ષ તરીકે ઉજવાય છે. તિબ્બતના લુનાર કેલેન્ડર છે એના 10મા મહિનાનો જે 18મો દિવસ છે એ સિક્કિમનું નવું વર્ષ તરીકે ઉજવાય છે. તો આ ખાસ ધ્યાન રાખજો. તિબ્બતનું લુનાર કેલેન્ડર એનો 10મા મહિનાનો 18મો દિવસ છે એ સિક્કિમનું નવું વર્ષ તરીકે ઉજવાય છે. બાકી થોડુંક સિક્કિમનું રિવિઝન કરાવું તો યાદ હોય તો હમણાં જ જે સિક્કિમનો જવાહરલાલ નહેરુ માર્ગ છે એનું નામ બદલીને હાલમાં જ નરેન્દ્ર મોદી માર્ગ કરવામાં આવેલું હતું. બરાબર. અને ત્યાંના જે રાજ્યપાલ છે ગંગા પ્રસાદ, એમણે આનું ઉદ્ઘાટન કરેલું હતું. બાકી સિક્કિમના મુખ્યમંત્રી પ્રેમસિંહ તમાંગ છે, અને સિક્કિમ ખાતે ભારતનો પહેલો સોલાર પાવર પ્લાન્ટ લગાવવામાં આવશે, જેમાં વેનેડિયમ યુક્ત બેટરીનો ઉપયોગ કરવામાં આવશે. તો સૌથી પહેલો ભારતનો પાવર પ્લાન્ટ છે કે જ્યાં વેનેડિયમ યુક્ત બેટરી વપરાશે સોલાર પાવર પ્લાન્ટની અંદર. તો આ ભારતનો સૌથી પહેલો એવો છે, અને રાજ્ય યાદ રાખજો સિક્કિમ. એના પછી આગળ વધશું. હાલમાં જ સંઘાઈ સહયોગ સંગઠન એના નવા મહાસચિવ તરીકે કોની નિયુક્તિ થઈ છે? સંઘાઈ સહયોગ સંગઠનના નવા મહાસચિવ બન્યા છે ઝિંગ મિંગ. ઓપ્શન બી આપણો આન્સર થશે. ઝિંગ મિંગ છે સંઘાઈ સહયોગ સંગઠનના નવા મહાસચિવ બન્યા છે. ઓકે. અને ઈરાન છે હાલમાં જ સંઘાઈ સહયોગ સંગઠન છે એનો સભ્ય દેશ પણ બનેલો હતો, તો એ પણ યાદ રાખી લેજો સાથે સાથે. બાકી એસસીઓનું પૂરું નામ સંઘાઈ કોર્પોરેશન ઓર્ગેનાઇઝેશન. સ્થાપના 15 જૂન 2001ના રોજ થયેલી. અને મુખ્ય મથક ક્યાં છે ખાસ યાદ રાખજો. સંઘાઈ સહયોગ સંગઠનનું મુખ્ય મથક ક્યાં છે? આ ક્વેશ્ચન પૂછાય ને ઓપ્શનમાં સંઘાઈ હોય તો મોટા ભાગના લોકો એ લખીને આવે, પણ સંઘાઈ સહયોગ સંગઠનનું મુખ્ય મથક આવેલું છે બીજિંગમાં. એ ખાસ યાદ રાખજો. બાકી સંઘાઈ સહયોગ સંગઠનની અંદર છે કુલ 8 સભ્ય દેશો છે: ઇન્ડિયા, કઝાકિસ્તાન, ચાઇના, કિર્ગિસ્તાન, પાકિસ્તાન, રશિયા, તજાકિસ્તાન અને ઉઝબેકિસ્તાન. તો કુલ અત્યારે 8 આ સંઘાઈ સહયોગ સંગઠનના સભ્ય દેશો છે. બાકી ફટાફટ હવે આજના ક્વિક ન્યૂઝની ચર્ચા કરીએ. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ ગ્રીન એનર્જી કોરિડોર એના બીજા ચરણ છે એને સ્વીકૃતિ આપવામાં આવેલી છે. એમાં કુલ કેટલો ખર્ચ થશે? તો ગ્રીન એનર્જી કોરિડોર છે એમાં કુલ 12,031 કરોડ રૂપિયાનો ખર્ચ થશે. હાલમાં આનું જે બીજું ચરણ છે એને સ્વીકૃતિ આપવામાં આવેલી છે. લક્ષ્યાંક શું છે આનો ગ્રીન એનર્જી કોરિડોરનો? તો 20 ગીગાવોટ જેટલી રિન્યુએબલ એનર્જી છે એને નેશનલ ગ્રીડ સાથે જોડવાનો લક્ષ્યાંક છે. નેશનલ ગ્રીડ સાથે જોડવાનો એટલે કે માની લો કે આખું કોઈ પાવર પ્લાન્ટમાંથી પાવર જનરેટ થાય છે. ઓકે. તો એવી રિન્યુએબલ એનર્જી કે જેમાંથી પાવર પ્લાન્ટ જનરેટ થાય છે એને નેશનલ ગ્રીડ સાથે કનેક્ટ કરો. નેશનલ ગ્રીડ એટલે કે એક મોટું સ્ટેશન કહી શકો કે જ્યાં બધો પાવર સ્ટોર કરવામાં આવે છે. તો નેશનલ ગ્રીડ એટલે શું સમજશું આપણે? એક મોટું એવું પાવર સ્ટેશન જ્યાં બધી જ જગ્યાએથી છે પાવર સ્ટોર કરવામાં આવે, પછી જ્યાં જ્યાં જરૂરિયાત હોય ત્યાં આ નેશનલ ગ્રીડમાંથી છે પાવર મોકલવામાં આવે છે. ઓકે. તો એવી 20 ગીગાવોટ જેટલી રિન્યુએબલ એનર્જી છે જેને નેશનલ ગ્રીડ સાથે
જોડવામાં આવશે. ઓકે, તો આ એનું લક્ષ્યાંક છે. અને આનું પહેલું ચરણ હતું, એમાં લક્ષ્યાંક કેટલો રાખવામાં આવેલો હતો? તો એ પણ યાદ રાખી લેજો. પહેલા ચરણમાં લક્ષ્યાંક હતો 24. આ બધું જીપીએસસી વાળા માટે છે, બાકી ક્લાસ 3 માં આટલું ડીપમાં ના પૂછે. તાજેતરમાં 600 મેગાવોટ સૌર ઉર્જા પરિયોજનાના અંતિમ ચરણના 100 મેગાવોટને કયા રાજ્ય ખાતેથી શરૂ કરવામાં આવેલું છે? 600 મેગાવોટની સૌર ઉર્જા પરિયોજના છે, એનો લાસ્ટ જે 100 મેગાવોટનો પાવર પ્લાન્ટ છે એને લોન્ચ કરવામાં આવ્યો છે રાજસ્થાનના બીકાનેર ખાતેથી. તો અંતિમ ચરણ 100 મેગાવોટનું હતું અને એને લોન્ચ કરવામાં આવેલું છે રાજસ્થાનના બીકાનેર ખાતેથી. બાકી રાજસ્થાનના મુખ્યમંત્રી કોણ છે? અશોક ગેહલોત છે, અને રાજ્યપાલ કોણ છે? કલરાજ મિશ્રા છે. હાલમાં જ ભારતે મહાકાળી નદી પર આવનારા 3 વર્ષમાં એક બ્રિજનું નિર્માણ કરવા અંગેની જાહેરાત કરેલી છે. આ બ્રિજ નેપાળને ભારતના કયા રાજ્ય સાથે જોડશે? તો આ બ્રિજ છે નેપાળને ભારતના ઉત્તરાખંડ સાથે જોડશે. ઉત્તરાખંડના ધારચુલા ખાતે જોડવામાં આવશે નેપાળને. ઉત્તરાખંડનું ધારચુલા અને નેપાળ વચ્ચે આ બ્રિજનું નિર્માણ થશે. એના પછી આગળ વધશું. હાલમાં ઝુલન ગોસ્વામી પર એક બાયોફિલ્મ બનશે અને આ બાયોફિલ્મનું નામ જણાવવાનું છે. તો ઝુલન ગોસ્વામી છે બરાબર ક્રિકેટના ખેલાડી છે અને જગદા એક્સપ્રેસ તરીકે તેઓ ઓળખાતા હતા અને ફિલ્મનું નામ પણ રાખવામાં આવ્યું છે જગદા એક્સપ્રેસ. તો એમનું પાત્ર કોણ ભજવશે? એમનું પાત્ર ભજવશે અનુષ્કા શર્મા. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં કયા રાજ્યની સરકાર છે એણે 6 જાન્યુઆરીના દિવસને પત્રકાર દિવસ તરીકે ઉજવેલો છે? 6 જાન્યુઆરીનો દિવસ છે પત્રકાર દિવસ તરીકે ઉજવે છે મહારાષ્ટ્રની સરકાર. બાલ શાસ્ત્રી જંભેકર છે, એમની જન્મ જયંતિ છે, જેને આ દિવસ તરીકે મહારાષ્ટ્રની સરકાર ઉજવે છે. બાકી ભારતની અંદર રાષ્ટ્રીય પત્રકારિતા દિવસ ક્યારે ઉજવાય છે? 16 નવેમ્બરે. તો એ પણ યાદ રાખી લેજો. હાલમાં જ એનએચપીસી દ્વારા છે ભારતનો સૌથી મોટો તરતો હાઇડ્રો પાવર પ્રોજેક્ટ છે કયા રાજ્યમાં સ્થાપવાની જાહેરાત કરવામાં આવેલી છે? તો એનએચપીસી દ્વારા છે ભારતનો સૌથી મોટો તરતો હાઇડ્રો પાવર પ્રોજેક્ટ એ સ્થાપવા અંગેની જાહેરાત કરવામાં આવી છે ઓડિશા રાજ્યની સરકાર દ્વારા. તો આન્સર આવશે ઓડિશા. કેપેસિટી હશે આની 500 મેગાવોટની. હાલમાં જ લેહ ખાતે છે 14મી કોર્પના નવા કમાન્ડર તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો લેહ ખાતે 14મી કોર્પના નવા કમાન્ડર તરીકે નિયુક્તિ કરવામાં આવી છે અનિંત્ય સેન ગુપ્તાની. અને આ જે કોર્પ છે 14મી કોર્પ, એને ફાયર એન્ડ ફ્યુરી કોર્પના નામથી પણ ઓળખવામાં આવે છે. તો એ પણ સાથે સાથે યાદ રાખજો. અને હાલમાં જેના નવા કમાન્ડર બન્યા છે અનિંત્ય સેન ગુપ્તા. હાલમાં જ અંક જ્યોતિષમાં એક સાથે 6000 લોકો છે એને શિક્ષણ આપીને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાવનાર વ્યક્તિનું નામ જણાવો. તો 6000 લોકો છે એને એક સાથે જ અંક જ્યોતિષની અંદર શિક્ષણ આપેલું છે. નામ છે એમનું જેસી ચૌધરી. ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ એમને ક્રિએટ કરી દીધો છે. બાકી ફટાફટ આજના 5 ક્વેશ્ચન જોઈએ. તો એમાં સૌથી પહેલો ક્વેશ્ચન હતો, આંતરરાષ્ટ્રીય તટસ્થતા દિવસ એ 12 ડિસેમ્બરે ઉજવાય છે. કાસુવેલી વેટલેન્ડ પક્ષી અભયારણ્યનો દરજ્જો મળેલો છે અને તમિલનાડુની અંદર આવેલું છે. રાષ્ટ્રીય ગ્રાહક દિવસ ઉજવાય 24 ડિસેમ્બરે. જાવાદ વાવાઝોડાનું નામ આપેલું સાઉદી અરબે અને ડેવિસ કપ ટુર્નામેન્ટનું ટાઇટલ જીતેલું રશિયાએ. તો આ હતા આજના 5 ક્વેશ્ચન. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.